नमस्कार विद्यार्थी मित्रों, श्री कर्मयोग विद्या संकुल हबुकड़ आयोजित ऑनलाइन वर्गों में धोरण 11 आर्ट्स ना तमाम विद्यार्थी भाइयों बहनों ने हृदयपूर्वक आवकारु छू। मित्रों, तत्वज्ञान विषय में प्रकरण एक एटले के तर्कशास्त्र की समझ विषय अपने बात करी रहा छे अने दरेक बाबत ने सरस रीते अने सारी रीते समझवानो प्रयत्न करीए छीए। मित्रों, आगळना लेक्चर में एटले के लेक्चर नंबर 8 में आपणे एक नानकड़ी एमथी वात करी हती के जे रीते अनुमान अथवा दलील छे एनु तो के स्वरूप कई रीते बने छे अथवा अनुमान के दलील एटले शुं। हवे अनुमान अने दलील आ बंने शब्दथी आपणे परिचित छीए, परंतु मित्रों एक खूब महत्वनी बात अपने त्यारे पण करी हती के दलील विधानों ने बनेली होय छे अने दलील मां आवता विधानों तार्किक रीते संकळायेला होय छे। कई रीते? तार्किक रीते संकळायेला होय छे। एटले एवुं कही शकाय मित्रों के दलील मात्र कथन नथी। आपणे त्यारे पण वात करी हती के कोई पण दलील मात्र कथन नथी, परंतु तो के पुरावा के समर्थन साथेनु कथन छे। कोई पण दलील सामान्य अर्थमां कथन नथी, परंतु पुरावा के समर्थन माटेनु कथन छे। आपणे अलग-अलग उदाहरण द्वारा जोयुं हतुं के कोई पण विधानमां अथवा कोई पण दलीलमां जो समर्थन के पुरावा आपवामां न आव्या होय तो ते मात्र कथन छे, दलील कहेवाती नथी। अपने गांधीजीना 5 उदाहरणों की बात करी थी के मात्र कहेवाती कथन थाय छे, परंतु ए कथन माटे तमारे जरूरी पुरावा के समर्थन आपवू पड़े छे। एटले मित्रों आपणे त्यारे पण जोयुं हतुं के अंदर जे विधान आवे छे, कारण के मित्रों खास याद राखजो, हमेशा याद राखवानुं के दलील विधानोनी बनेली होय छे अने दलीलनी अंदर आवता जे विधान छे एने बे भागमां वहेंची शकाय। पहेलो भाग एटले दलील कर्तानुं मुख्य कथन के विधान। दलील कर्तानुं जे मुख्य कथन छे तेने पहेलो भाग तरीके ओळखी शकाय। अने बीजा भागनी वात करी होय तो मित्रों एटलुं कही शकाय ए मुख्य विधानना स्वीकार माटे जे पुरावा के आधार छे ए बीजा भागमां आवे। एटले एम पण कही शकाय के आधार विधान अने फलित विधान। अहींथी मित्रों आपणा माटे बहु महत्वनी बाबतनी शुरुआत थाय छे, कारण के समग्र प्रकरणमां समग्र तत्वज्ञानमां 11 अने 12 मां आधार विधान अने फलित विधान आ बंने शब्द वारंवार आवशे। एटले हवे आपणे आधार विधान अने फलित विधान विशे पण माहिती मेळवानी छे। आपणे उदाहरण द्वारा ए बाबतनो पण अभ्यास करवानो छे के आपेला विधानो एटले के आपेली दलीलमांथी क्या आधार विधानो छे अने क्या फलित विधानो छे। मित्रों आधार विधानની વાત કરતા પહેલા એક બાબત તમને જણાવી દઉં કે આની પહેલા પણ વાત થઈ હતી આપણે અને અત્યારે પણ કહું છું કે કોઈ પણ દલીલમાં આધાર વિધાનોની સંખ્યા એક થી વધારે હોઈ શકે, એક કે બે હોઈ શકે। આપણે પહેલા પણ વાત કરી હતી કે એક દલીલમાં એક કે અથવા દલીલમાં ઓછામાં ઓછા બે વિધાન હોય છે, બે કરતા ઓછા વિધાન દલીલમાં હોઈ શકે નહીં, કારણ કે તો પુરાવો ક્યાં વિધાનમાં આપવો? આપણે તમે એક વિધાનવાળી દલીલ બનાવો છો તો એના સમર્થન એના પુરાવા માટે બીજી દલીલ રજૂ નહીં કરો તો તે માત્ર કથન બની જશે। પરંતુ આધાર વિધાન અને ફલિત વિધાનની વાત કરતા હોઈએ ત્યારે મિત્રો એક બાબત ખાસ યાદ રાખીએ કે કોઈ પણ દલીલમાં આધાર વિધાનની સંખ્યા એક કે તેથી વધારે હોઈ શકે, પરંતુ ફલિત વિધાનની સંખ્યા માત્ર માત્ર એક જ હોય છે। તમારું જે મુખ્ય કથન એ એકનું એક જ રહેશે, એ વધારે હોઈ શકે નહીં। એના પુરાવા માટે આપણે વધારે વિધાન રજૂ કરી શકીએ, પણ મુખ્ય કથન છે તે આપણું એક જ રહેશે। એટલે કે ફલિત વિધાન કોને કહેવાય અને આધાર વિધાન
કે આધાર વિધાનો કોને કહેવાય એની વ્યાખ્યા પણ આપણે આગળના લેક્ચરમાં જોઈ હતી કે વિધાનના સમર્થન માટે દલીલ રજૂ કરવામાં આવી હોય તે વિધાન ફલિત વિધાન છે કે જે વિધાનના સમર્થન માટે સમગ્ર દલીલ રજૂ કરવામાં આવી હોય તો તે ફલિત વિધાન છે અને ફલિત વિધાનના સમર્થન માટે જે તમારું ફલિત વિધાન તમે શોધ્યું છે એના સમર્થન માટે દલીલમાં જે વિધાન કે વિધાનો રજૂ કરવામાં આવે છે યાદ રાખજો ફલિત વિધાનના સમર્થનમાં દલીલમાં જે વિધાન કે વિધાનો રજૂ કરવામાં આવે છે તેને આધાર વિધાન કે આધાર વિધાનો કહેવામાં આવે છે એટલે મિત્રો અહીંયા જો આપણે હવે અગત્યની બાબત શરૂઆત થાય છે કે દલીલ એટલે શું તો કે દલીલ એટલે વિધાનોનો એક એવો સમૂહ વિધાનો વિશે વિધાન શબ્દ નથી વિધાનો વાપરું છું કારણ કે બહુવચન છે દલીલમાં ક્યારે એક વિધાન હોઈ શકે નહીં એટલે મિત્રો ખાસ યાદ રાખજો કે દલીલ એટલે શું તો કે દલીલ એટલે વિધાનોનો એવો સમૂહ એમ મિત્રો આપણે શરૂઆત થાય છે કે દલીલ એટલે શું તો કે વિધાનોનો એવો સમૂહ કે જેને બે ભાગમાં વહેંચી શકાય છે ક્યાં ક્યાં ભાગ તો કે વિધાનોનો એવો સમૂહ કે જેને એક આધાર વિધાન કે આધાર વિધાનો અને બીજું એવો સમૂહ કે જેને બે ભાગમાં વહેંચવામાં આવે છે ક્યાં ક્યાં આધાર વિધાન કે આધાર વિધાનો અને ફલિત વિધાન એમ બે ભાગમાં વહેંચવામાં આવે છે હજો મિત્રો આપણને અહીંયા બતાય છે આપણે આગળ દલીલની વાત કરેલી છે અહીંયા આપણે તો કે દલીલના વિભાગો વિશે વાત કરવાની છે કે કોઈ પણ દલીલ હોય ખાસ યાદ રાખજો મિત્રો કે કોઈ ભી દલીલ હોય આ દલીલને બે વિભાગમાં વહેંચી શકાય એટલે કોઈ પણ દલીલના બે ભાગ હોય છે ક્યાં ક્યાં આ પહેલો ભાગ છે આધાર વિધાન કે આધાર વિધાનો અને બીજો ભાગ છે ફલિત વિધાન આ બે ભાગમાં દલીલને વહેંચવામાં આવે છે સમજાય છે કે કોઈ પણ દલીલમાં જે વિધાનો આવે છે આ વિધાનો બે પ્રકારના હોય છે એમ કહો તો ભી ચાલે કે કોઈ પણ દલીલમાં જે વિધાનો આવે છે તે બે પ્રકારના હોય છે આધાર વિધાન કે આધાર વિધાનો આ તેનો પહેલો પ્રકાર છે તો બીજો પ્રકાર એટલે તો કે ફલિત વિધાનો આ તેનો બીજો પ્રકાર છે એટલે દલીલ એટલે વિધાનોનો એવો સમૂહ કે જેમાં આધાર વિધાનો અને આધાર વિધાન બીજો અથવા બીજું કે ફલિત વિધાન એમ બે ભાગમાં વહેંચવામાં આવે છે મિત્રો અહીંથી આપણે આધાર વિધાન શોધવાની અને ફલિત વિધાન શોધવાની કામગીરી શરૂ કરવાની છે એકદમ સહેલી વસ્તુ છે સૌથી પહેલા દલીલના ભાગો વિશે માહિતી મેળવી આપણે કે બે ભાગ ક્યાં ક્યાં તો કે આધાર વિધાન કે આધાર વિધાનનો આ એક ભાગ છે જો એક તમારી જે દલીલ છે એમાં એક આધાર વિધાન હોય તો એને આધાર વિધાન કહેવાય પણ એક કરતાં વધારે આધાર વિધાન આપેલા હોય તો તેના માટે બહુવચન એટલે કે આધાર વિધાનો અને ફલિત વિધાન તો એક જ હોય એટલે એના માટે બહુ વચનની જરૂર પડવાની છે નહીં એટલે ફલિત વિધાનો ન કહેવું ક્યારે પણ ફલિત વિધાન જ કહેવાનું છે એટલે અહીંયા આપણે જે દલીલના પ્રકારો છે અથવા દલીલમાં આવતા વિધાનોના જે પ્રકારો છે એના વિશે વાત કરી કે આધાર વિધાનો અને ફલિત વિધાન એમ બે ભાગમાં વહેંચી શકાય છે હવે મિત્રો જુઓ અહીંયા આપણે આ બાબત હોય છે એ લખવાની છે અહીંયા આપણે બે ઉદાહરણ દ્વારા
તમારી ટેક્સ્ટબુકમાં આપણને જે ઉદાહરણ આપવામાં આવેલા છે આપણે એની જ વાત કરીએ. જો તમે કોઈ પણ માણસ અમર નથી, કોઈ પણ માણસ અમર નથી, અજય માણસ છે, અજય માણસ છે, આનો અર્થ એ કે અજય અમર નથી. અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે, દલીલનું ઉદાહરણ છે. હવે સૌથી પહેલા તો તમારે મને એ કહેવાનું છે કે અહીંયા જે દલીલ આપણને બતાય છે તેમાં કુલ કેટલા વિધાનો છે. જો બોલું છું દલીલ એકવાર, કોઈ પણ માણસ અમર નથી, અજય માણસ છે, આનો અર્થ એ કે અજય અમર નથી. આ તો કે પહેલું વિધાન છે, આ તો કે બીજું વિધાન છે, અને આ તો કે એ ત્રીજું વિધાન છે, બતાય છે. હવે જ્યારે ત્રણ વિધાનો હોય એનો અર્થ એ કે આપેલી દલીલમાં આધાર વિધાનો કેટલા છે. જો આપણે, હું તમને અહીંયા આધાર વિધાન શોધવાની વાત નથી કરતો, માત્ર એક જ વસ્તુ પૂછું છું કે કોઈ પણ દલીલમાં ત્રણ વિધાનો હોય તો તેમાં આધાર વિધાન કેટલા હોય. કારણ કે ફલિત વિધાનની સંખ્યા નિશ્ચિત છે, કે કોઈ ભી દલીલ હોય તેમાં ફલિત વિધાન એક અને માત્ર એક જ હોય છે, આ વસ્તુ પાકી છે. તો અહીંયા તમે જુઓ ત્રણ વિધાન છે, ફલિત કેટલા છે, એક અને એક, તો આધાર વિધાન કેટલા હશે, બે. એટલે મિત્રો હું અહીંયા તમને સમજવાનો એ પ્રયત્ન કરું છું કે આધાર વિધાનો બે છે અને ફલિત વિધાનની સંખ્યા એક છે. હવે તમે જુઓ કે આ વસ્તુ તો કે મુખ્ય દલીલ છે, અજય અમર નથી. આ મારે વાત કરવી છે કે અજય અમર નથી, તો એના માટે અહીંયા મેં બે પુરાવા આપ્યા છે કે કોઈ પણ માણસ અમર નથી અને અજય માણસ છે. કોઈ પણ માણસ અમર નથી, અજય માણસ છે, અને તેથી હું એમ કહું છું કે અજય અમર નથી. આ વિધાનમાં અથવા આ દલીલમાં બે આધાર વિધાનો આવે છે, ક્યાં ક્યાં, તો કે આધાર વિધાન નંબર એક અને આધાર વિધાન નંબર બે. કોઈ પણ માણસ અમર નથી, આ પ્રથમ આધાર વિધાન છે. અજય માણસ છે, આ બીજું આધાર વિધાન છે. અહીંયા બીજું ઉદાહરણ જો આપણને આપેલું છે કે આજે રવિવાર છે, આનો અર્થ એ કે આવતીકાલે સોમવાર થશે. ટેક્સ્ટ બુકમાં જે ઉદાહરણ આપ્યું છે આપણે એની જ વાત કરીએ તો કે આજે રવિવાર છે એ વિધાન એક થયું ને, આનો અર્થ એ કે આવતીકાલે સોમવાર થશે, આ તો કે બીજા નંબરનું વિધાન થયું. તો તમે ખાલી જોઈ શકો છો ટેક્સ્ટ બુકમાં અને સાંભળી પણ શકો છો કે મેં જે દલીલની રજૂઆત કરી કે આજે રવિવાર છે, આનો અર્થ એ કે આવતીકાલે સોમવાર થશે. આ દલીલમાં છે આપણને કેટલા વિધાન આપવામાં આવેલા છે, બે. જો બે વિધાન હોય તો મિત્રો ચોખ્ખી વસ્તુ છે, એક આધાર વિધાન છે, એક ફલિત વિધાન છે. જ્યારે બે કરતા વધારે વિધાનોની દલીલ હોય તો આપણને સમસ્યા ઊભી થાય છે. અહીંયા આપણને બે જ દલીલ, બે જ વિધાન આપેલા છે કે આજે રવિવાર છે, આ પહેલું વિધાન છે, આનો અર્થ એ છે કે આવતીકાલે સોમવાર થશે, આ બીજું વિધાન છે. એટલે એમાં આપણને ખ્યાલ છે કે પ્રથમ છે એ આધાર વિધાન, આમાં કેમ છે તો કે પ્રથમ બંને નંબર એક અને નંબર બે આ આધાર વિધાન છે. જ્યારે આજે રવિવાર છે આનો અર્થ એ કે આવતીકાલે સોમવાર થશે, આમાં આધાર વિધાન પહેલું છે. જ્યારે એનો અર્થ એ કે આવતીકાલે સોમવાર થશે, આ શું છે તો કે તે ફલિત વિધાન છે. મિત્રો આપણે હજુ આધાર વિધાન અને ફલિત વિધાન શોધવાની વાત કરીએ છીએ, કઈ રીતે ગોતી શકાય તમારી નજર સમક્ષ છે. અને આપણે જ્યારે મનોયત્ન એક પણ ત્રણની વાત કરીશું
तो એમાં પણ આપણને ઘણા બધા ઉદાહરણો આપવામાં આવેલા છે જેથી આપણને સરળતા રહે તેમ છે પરંતુ યાદ રાખજો કે ઉપરના સાવ સાદી ભાષામાં સમજાવું નિગમન લક્ષી અનુમાનની વાત કરું કારણ કે અનુમાનના વ્યાપ્તિ લક્ષી અનુમાન અને નિગમન લક્ષી અનુમાન એને આપણે પછી વાત કરવાની છે પરંતુ સાવ સાદા અર્થમાં સમજાવું તો મિત્રો એમ કહી શકાય કે ઉપરના તમામ આધાર વિધાન સેલને ફલિત વિધાન ઉપરના તમામ આધાર વિધાનો કારણ કે તે ફલિત વિધાનના સમર્થન માટે રજૂ કરવામાં આવેલા છે ફલિત વિધાનના પુરાવા માટે ઉપર આધાર વિધાનો રજૂ કરવામાં આવેલા છે એટલે એવું કહી શકાય કે ઉપરના તમામ આધાર વિધાનો નીચેનું છેલ્લું ફલિત વિધાન હોય છે હવે અહીંયા આપણે જે વાત કરી બે ઉદાહરણમાં તો કે આનો અર્થ એ કે અજય અમર નથી આ પણ ફલિત વિધાન છે અને બીજા ઉદાહરણમાં આનો અર્થ એ કે આવતીકાલે સોમવાર થશે એ પણ ફલિત વિધાન છે હવે આપણે મિત્રો આ બાબતની વાત કરી અને આપણે અહીંયા જે વાત કરી છે કે દલીલો વિધાનોની બનેલી હોય છે અને દલીલની અંદર આવતા વિધાનોને આ આપણે જે વાત કરી આગળ વાત કરી છે એનું જ પુનરાવર્તન અહીંયા આપણી સમક્ષ રજૂ કરવામાં આવેલું છે કે દલીલો મિત્રો હંમેશા યાદ રાખજો ઘણી વખત અવારનવાર પૂછાય છે કે દલીલ શાની બનેલી હોય છે તો કે દલીલ વિધાનોની બનેલી હોય છે અને વિધાનની અંદર આવતા હવે મેં જે તમને આગળ બાબતની વાત કરી એનું થોડું પુનરાવર્તન કરી લઈએ એટલે આપણે ટેક્સ્ટ બુક સાથે ચાલી શકીએ કે દલીલ વિધાનોની બનેલી હોય છે અને દલીલની અંદર આવતા વિધાનોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે તો તમને ખ્યાલ છે કે દલીલની અંદર આવતા વિધાનોને બે વિભાગમાં વહેંચવામાં આવે છે આધાર વિધાન અને બીજું ફલિત વિધાન આ બે વિભાગમાં આપણે કોઈ પણ દલીલને વહેંચી શકીએ છીએ અહીંયા છે આ જે દલીલ છે એને મારે વહેંચવી હોય તો કહી શકાય કે એક અને બે વિધાન આધાર વિધાનો છે જ્યારે ત્રણ નંબરનું વિધાન તે ફલિત વિધાન રૂપે રજૂ કરવામાં આવેલું છે આવું છે સરળતાથી કહી શકું છું એટલે દલીલ માટે આવશ્યક અંગો જે રીતે આપણા માટે હાથ પગ આંખો આવશ્યક અંગો કહી શકાય કે જેના વગર આપણને ઘણી બધી મુશ્કેલી પડે છે અહીંયા તો કે દલીલના છે એ આવશ્યક અંગો બે છે જેને આપણે વારંવાર હમણાં જ વાત કરી છે એ રીતે વિચારીએ તો એના બે અંગો છે ક્યાં ક્યાં તો તમે સરળતાથી કહી શકો છો કે આધાર વિધાન અને ફલિત વિધાન તો મિત્રો એ બાબતને પણ અહીંયા આપણે દોહરાવી લેવી પડે અથવા એની પણ આપણે વાત કરવી પડે કારણ કે અંગો વિશે માહિતી મેળવી અતિ મહત્વની છે અને હવે આપણે એ બાબતની સ્પષ્ટતા કરી લીધી છે કે આધાર વિધાન અને ફલિત વિધાનનો જ આપણે અભ્યાસ કરવાનો છે એટલે અહીંયા મિત્રો હજી એક વખત હું કહું છું કે દલીલના મુખ્ય આવશ્યક અંગો કેટલા છે તો કે બે છે ક્યાં ક્યાં તો એ જ વસ્તુ આવે છે આધાર વિધાન કે આધાર વિધાનો આ પહેલો પ્રકાર છે અને બીજી આપણે વાત કરવી હોય તો મિત્રો કહી શકાય ફલિત વિધાન આ બે દલીલના આવશ્યક અંગો છે જો દલીલને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે તો પણ આવે દલીલના આવશ્યક અંગો ક્યાં છે તો પણ આ જ આવે છે એટલે મિત્રો એવું કહી શકાય કે જ્યાં દલીલ હોય ત્યાં આધાર વિધાન અને ફલિત વિધાન હોવા જ જોઈએ કારણ કે આવશ્યક અંગ છે જેના વગર દલીલ બની શકે નહીં સાવ સાદી ભાષામાં સમજાવવાની વાત કરું તો એવું કહી શકાય કે આપણે ગામઠી ભાષામાં સમજીએ કે ચૂલો લઈને બેઠા છીએ અને આપણે રોટલા ઘડવાના હોય તો આવશ્યક અંગ તરીકે તો કે બળતણની જરૂર પડશે એના વગર ચૂલો છે એ પ્રગટાવી શકાશે નહીં અને ચૂલો નહીં પ્રગટાવી શકાય તો રોટલા થઈ શકશે નહીં અહીંયા પણ એના જેવી જ બાબત છે કે દલીલ માટે આધાર વિધાન
અને ફલિત વિધાન હોવા ખૂબ જરૂરી છે। જો આધાર વિધાન અને ફલિત વિધાન ન હોય તો દલીલ બની શકશે નહીં। એટલે કે જ્યાં દલીલ હોય ત્યાં આધાર વિધાન અને ફલિત વિધાન હોવા જોઈએ। આ પણ મહત્વની બાબત છે મિત્રો। શું હોય તો કે જ્યાં દલીલ હોય ત્યાં કોની કોની હાજરી હોય છે અથવા કોણ કોણ હોય છે તો કે જ્યાં દલીલ હોય ત્યાં આધાર વિધાન અને ફલિત વિધાન હોવા જોઈએ અને હોય જ છે। જ્યાં દલીલ હોય ત્યાં તો કે આધાર વિધાન અને ફલિત વિધાન હોય જ છે અને તો જ તેને દલીલ કહી શકાય। અને જ્યાં દલીલ ન હોય, સમજજો, જ્યાં દલીલ ન હોય ત્યાં આધાર વિધાન અને ફલિત વિધાન હોઈ શકે જ નહીં। આ બહુ મહત્વનું છે। એક વસ્તુ પાકી છે કે દલીલ હોય ત્યાં આધાર વિધાન અને ફલિત વિધાન હોય છે, પરંતુ દલીલ ન હોય તો, જો દલીલ જ ન હોય તો આધાર વિધાન અને ફલિત વિધાન હોઈ શકે જ નહીં। એટલે કે કોઈ પણ વિધાન સ્વતંત્ર રીતે આધાર વિધાન કે ફલિત વિધાન હોતું નથી, એ માત્ર વિધાન જ હોય છે। સમજો કે તમે જો દલીલની વાત કરો છો તો દલીલની અંદર આધાર વિધાન અને ફલિત વિધાન આવે છે, પરંતુ જો દલીલની વાત કરતા નથી તો ક્યારેય આધાર વિધાન અને ફલિત વિધાન એમ હોઈ શકે નહીં, માત્ર વિધાન હોય। કારણ કે કોઈ પણ વિધાન સ્વતંત્ર રીતે ક્યારે આધાર વિધાન કે ફલિત વિધાન હોતું નથી, તે માત્ર ને માત્ર વિધાન હોય છે। અહીંયા આપણે ઉદાહરણ જોયા કે કોઈ પણ માણસ અમર નથી, અજય માણસ છે, તેથી અથવા આનો અર્થ એ કે અજય અમર નથી, આ દલીલના રૂપમાં આપેલું હતું, એટલા માટે ત્યાં આધાર વિધાન અને ફલિત વિધાન આવતા હતા। પણ એમના હું ત્રણ વિધાન અલગ અલગ બતાવી દઉં, આપણે ટેક્સ્ટ બુકમાં આ બાબતની સ્પષ્ટતા માટે ઉદાહરણ આપ્યા। જો પહેલું વિધાન છે અજય માણસ છે, કોઈ પણ માણસ અમર નથી, અજય અમર નથી, આજે રવિવાર છે, આનો અર્થ એ કે આવતીકાલે સોમવાર થશે, આનો અર્થ એ દલીલ માટે ની બાબત છે, અહીંયા આપણને આપેલી છે નહીં। તમે જુઓ, હું તમને જે વાત સમજાવવા માંગુ છું તે તો કે તે તમારા પાઠ્ય પુસ્તકમાં સરળતાથી સમજાવવાનો હું પ્રયત્ન કરું છું। જે વસ્તુ તમારી ટેક્સ્ટ બુકમાં આપેલી છે એને સમજવું હોય તો એના માટે મિત્રો આ બાબતને સમજવી પડે કે જ્યાં દલીલ હોય ત્યાં આધાર વિધાન અને ફલિત વિધાન હોવા જોઈએ, અને જ્યાં દલીલ ન હોય ત્યાં આધાર વિધાન કે ફલિત વિધાન હોઈ શકે જ નહીં। એટલે કે કોઈ પણ વિધાન સ્વતંત્ર રીતે એટલે કે પોતાની રીતે આધાર વિધાન કે ફલિત વિધાન હોતું નથી, એ માત્ર વિધાન હોય છે, પરંતુ તેના દલીલના માળખામાં જો ગોઠવવામાં આવે, દલીલ બનાવવામાં આવે, તો અને તો જ આધાર વિધાન અને ફલિત વિધાન હોય છે। હજુ અહીંયા પાંચે પાંચ ઉદાહરણ છે કે કોઈ પણ માણસ અમર નથી, પહેલું વિધાન છે અજય માણસ છે, બીજું તો કે કોઈ પણ માણસ અમર નથી, અને ત્રીજું વિધાન અજય અમર નથી, ચોથું વિધાન જુઓ આજે રવિવાર છે, અને પાંચમું વિધાન જુઓ તમે કે આવતીકાલે સોમવાર થશે। ઉપરના પાંચે પાંચ વિધાનો પ્રત્યેક રીતે સ્વતંત્ર રીતે, પ્રત્યેક વિધાન સ્વતંત્ર રીતે આધાર વિધાન કે ફલિત વિધાન નથી, માત્ર વિધાન છે, કારણ કે એમાં કોઈ પ્રકારનો સંગઠન અથવા કોઈ પ્રકારની તાર્કિક સંયોગિકા અથવા તાર્કિક રીતે સંકળાયેલી બાબત આપણને બતાતી નથી, માત્ર વિધાનો છે। એટલા માટે કહેવું પડે કે ઉપરના પાંચ વિધાનોમાંનું પ્રત્યેક વિધાન સ્વતંત્ર રીતે આધાર વિધાન કે ફલિત વિધાન નથી, પણ માત્ર શું છે, વિધાન છે। આપણે દલીલના બે દ્રષ્ટાંત લીધા છે અને એની અંદર આવતા પાંચે પાંચ વિધાનો આવે, આપણે બે દલીલની વાત કરી, એકમાં ત્રણ વિધાન આવતા હતા અને એકમાં બે વિધાન આવતા હતા, પરંતુ
આપણે એને દલીલના રૂપમાં લીધી એટલા માટે આધાર વિધાન અને ફરિત વિધાન તરીકે ઓળખાવેલા છે. બાકી પાંચે પાંચ વિધાનો એક સાથે લખી લઈએ તો તેમાં આધાર વિધાન કે ફલિત વિધાન જેવી બાબત આવશે નહીં, તે માત્ર વિધાન છે. અને એટલા માટે મિત્રો કહું છું કે દલીલ હોય ત્યાં જ આધાર વિધાન અને ફલિત વિધાન હોય છે, જ્યાં દલીલ હોતી નથી ત્યાં આધાર વિધાન કે ફલિત વિધાન હોતા નથી. કોઈ પણ વિધાન દલીલની અંદર ચોક્કસ સ્થાન પામે અથવા પોતાના ચોક્કસ સ્થાનને લીધે જ આધાર વિધાન અને ફલિત વિધાનની સંજ્ઞા પ્રાપ્ત કરે છે. કોઈ પણ વિધાન હંમેશા વિધાન જ હોય છે, પરંતુ જ્યારે તે દલીલની અંદર પોતાનું સ્થાન લે છે ત્યારે જે વિધાન છે તે આધાર વિધાન અને ફલિત વિધાન એમ બને છે. બાકી તમે એક સાથે આખી દલીલના વિધાનો અલગ રીતે વિધાનના રૂપમાં લખીએ તો તે માત્ર દલીલ છે, તે માત્ર વિધાન છે. પરંતુ તમે જ્યારે તેને દલીલની અંદર કોઈ ચોક્કસ સ્થાને મૂકો છો તો ત્યારે તેમાંથી આધાર વિધાન અને ફરિત વિધાન છે એની સંજ્ઞા પ્રાપ્ત થાય છે. બાકી પાંચે પાંચ વિધાન અલગ રીતે લખી નાખીએ તો એ માત્ર વિધાન છે, પરંતુ તેને દલીલના માળખામાં ગોઠવીએ તો એ સાબિત થાય કે ઉપરના તો કે આધાર વિધાન છે અને નીચેના બંને ફલિત વિધાન છે. એટલે મિત્રો એવું ચોક્કસ કહી શકાય કંઈ કહેવું હોય તો કે દલીલ હોય તો જ આપણે આધાર વિધાન અને ફલિત વિધાન એમ બે વિધાનોની તારવણી કરી શકીએ છીએ. અન્યથા જો દલીલ ન હોય તો માત્ર ને માત્ર તે વિધાન રહે છે, કારણ કે આપેલ વિધાન આધાર વિધાન છે કે આપેલ વિધાન ફલિત વિધાન છે આ ક્યારે નક્કી થાય છે? તો કે એ તો દલીલમાં જે રૂપમાં અથવા દલીલમાં ચોક્કસ સ્થાન પ્રાપ્ત કરે છે ત્યારે છે એ આધાર વિધાન અને ફલિત વિધાન એમ નક્કી થાય છે. એટલે મિત્રો અહીંયા આપણે આજના લેક્ચરમાં જો મુખ્ય રીતે વાત કરીએ તો આજના સમગ્ર લેક્ચરના અંતે એટલું કહી શકાય કે બે બાબતોનો આપણે અભ્યાસ કર્યો. એક તો કે દલીલના આવતા વિધાનોનો પ્રકાર પણ કહી શકાય અને દલીલના અંગો પણ કહી શકાય. દલીલની અંદર આવતા વિધાનોના પ્રકાર અને દલીલના અંગો તરીકે આપણે આધાર વિધાન અને ફલિત વિધાનની તારવણી કરવાની વાત કરી. મિત્રો અહીંથી જ સાચી રીતે તમારા તર્કશાસ્ત્રની શરૂઆત થાય છે, તમારા તત્વજ્ઞાન વિષયની અહીંથી જ સાચી શરૂઆત થાય છે. કારણ કે આપણે દલીલનો અભ્યાસ કરવાનો છે અને એ પણ આપણે શીખી ગયા છીએ કે દલીલના રૂપનો અભ્યાસ કરવાનો છે, અને દલીલના રૂપનો અભ્યાસ કરતી વખતે આપણે આધાર વિધાનો અને ફલિત વિધાનો આ બંનેની આવશ્યકતા રહે છે, અને તો જ દલીલ છે એ સંપૂર્ણ બને છે, અન્યથા દલીલ માત્ર વિધાનો થઈ પડે છે. બાકીની આગળની જે સમજણ છે મિત્રો એ આપણે આના પછીના નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું, જેથી કરીને આપણે સરળતાથી દલીલમાં આવતા આધાર વિધાનો અને ફલિત વિધાન વિશે વ્યવસ્થિત માહિતી મેળવી શકશું. તો મિત્રો આશા રાખું કે આજના લેક્ચરમાં આપ સર્વ મિત્રોને જે આધાર વિધાન અને ફલિત વિધાનની માહિતી આપી તેની સમજણ મળી ગઈ છે. ટેક્સ્ટબુક સાથે ઓનલાઈન લેક્ચર જોવાથી આપ સર્વ મિત્રો ખૂબ સરળતાથી તમામ માહિતી છે એને સરળતાથી શીખી શકશો, તેને આત્મસાત કરી લેશો અને દરેક બાબત તમને સરળતાથી સમજાય એ રૂપમાં રજૂ કરવાનો હું પ્રયત્ન કરું છું. તો મિત્રો આ બાબતને સમજીને તત્વજ્ઞાન વિષયમાં આગળ વધવા માટે આપણે તૈયાર થઈએ, અને આગળ વધવા માટે હંમેશા પાછળ જે આપણે અગાઉ શીખી ગયા છીએ તે દરેક બાબત ખૂબ મહત્વની હોય છે, એ રીતે હંમેશા ક્યારેક ક્યારેક આગળ જે અભ્યાસ કર્યો છે આપણે એને પણ પુનરાવર્તન રૂપે જોતા રહીએ અને ધીમે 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 અભ્યાસમાં આગળ વધીએ એવી અપેક્ષા સાથે માં સરસ્વતીને વંદન કરીને આજના લેક્ચરને અહીં પૂર્ણ કરું છું.